નમસ્કાર, CNBC બજારની આ ખાસ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું ચાંદની શુક્લા અને Q2 અર્નિંગ્સ જે છે એને લઈને ઘણી અપેક્ષાઓ જોઈ રહ્યા છે. અને હાલની માર્કેટમાં જે એક વોલેટિલિટી છે, આ બધા વચ્ચે લાગી રહ્યું છે કે પરિણામોની સિઝન જે થોડી એક સ્થિરતા કે મજબૂતી માર્કેટ માટે લાવી શકે છે. ઘણા બધા સેક્ટર્સ પાસેથી એક અપેક્ષા છે. તો આજે આપણે બે સેક્ટર્સને ફોકસ કરવાના છે. એક તો FMCG અને બીજું જે છે ઓટો સેક્ટર. અહીંયાથી પરિણામોને લઈને શું અનુમાન બનતું દેખાડી રહ્યું છે, શું એક્સપેક્ટેશન્સ છે, આ બધા પર આપણે ચર્ચા કરીએ. હાલ આપણી સાથે જોડાઈ રહ્યા છે ટર્ટલ વેલ્થના CEO અને ફંડ મેનેજર રોહન મહેતા. રોહન, સ્વાગત છે આપનું ખાસ રજૂઆતમાં. સૌથી પહેલાં સેક્ટર પર કે પરિણામ પર જઈએ, પહેલાં માર્કેટ સાથે એક શરૂઆત કરીશું, કારણ કે ફંડામેન્ટલ્સ કઈ રીતે અત્યારે જોઈ રહ્યા છો, ઘણા સમય પછી આપણે જોડાઈ રહ્યા છીએ. આ બધા વચ્ચે એક પરિસ્થિતિ પણ બદલતી જોઈ રહ્યા છીએ. થોડા સમય પહેલાં જીઓપોલિટિકલ ટેન્શન, અનસર્ટિનિટી, ક્રૂડમાં ઉછાળો, ગ્લોબલ સેટઅપ, રેટ કટને લઈને ડિસિઝન આપ્યા હતા. આ સપ્તાહ આપણે RBI દ્વારા પણ જે છે એક નિર્ણય દરોને લઈને જોયો છે. આ બધા ફેક્ટર્સ વચ્ચે જે છે કઈ રીતે, અને FIs પણ ઇનફેક્ટ ફરી આપણને એક વેચવાલી તરફ જતા દેખાડી રહ્યા છે. સેટઅપ સમજે બજાર માટે તમે કઈ રીતે ભારતીય બજારને હાલ જોઈ રહ્યા છો, રોહન? ગુડ આફ્ટરનૂન એવરીવન. ભારતીય બજારમાં આપણે સ્પેસિફિક જોવા જઈએ તો અમને પર્સનલી એવું લાગી રહ્યું છે ઘણા વખતથી કે બહુ ઓવરસ્ટ્રેચ્ડ બજાર હતું. વેલ્યુએશનના પોઈન્ટ પર વ્યૂ પણ ઓવરસ્ટ્રેચ્ડ હતું, સ્પેસિફિકલી ઇન્ડિવિડ્યુઅલ સ્ટોક્સ. લાસ્ટ મંથથી અમે એવું પણ એક વસ્તુ જોયું છે કે ઇન્ડિવિડ્યુઅલ સ્ટોક્સે માર્કેટને અંડર પરફોર્મ કરવાનું ચાલુ કરી દીધું. દેટ ગિવ્સ અ ક્લાસિક સિગ્નલ કે માર્કેટ હવે આપણે સિમ્પલ ભાષામાં કહીએ ને કે થાકી ગયું છે. તો હવે અહીંયાથી એક રેસ્ટ, એક કરેક્શન કે એક કોન્સોલિડેશનની માર્કેટને સખત જરૂર હતી. 26,000થી અમને એવું લાગી રહ્યું હતું, 26,500 ગયું, અને then we saw market dipping down somewhere around to about 1,800 points, which is I think so fairly very good, somewhere around 6% down the line. તો હજી પણ અમને એવું લાગે છે કે ઓવર ધ પીરિયડ ઓફ ટાઈમ મની મેકિંગ વિલ નોટ બી ઇઝી. હજી 1 થી 2 ક્વાર્ટર વુડ બી વેરી હાર્ડ. બહુ સ્ટોક સિલેક્ટેડ આઈડિયાઝમાં વેલ્થ બનશે અને ઓપોર્ચ્યુનિટીઝ આવશે. સો ધીસ ઇઝ ધ ટાઈમ ટુ જસ્ટ રીશેપ ધ પોઈન્ટ. સ્ટ્રક્ચરલી શું માર્કેટમાં ચેન્જ થાય જોવું પડશે. અને આ ક્વાર્ટરના નંબર્સ વિલ બી વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. સી, લાસ્ટ ક્વાર્ટરના નંબર્સ સ્પેસિફિકલી મેન્યુફેક્ચરિંગ માટે વોઝ ની ઓકે બીકોઝ ઓફ હીટ વેવ, because of certain things. March હતું, ઘણું બધું વસ્તુ મિક્સ હતું. આ ક્વાર્ટરના નંબર્સ would be very interesting to see. So let's see how the things pan it out. પણ ઓવરઓલ બુલિશ. પણ આજની તારીખે પણ અમે નવા ઇન્વેસ્ટર માટે nearly about 70% of money only we are investing. Rest 30% of the money we are keeping it aside. જ્યારે ઓપોર્ચ્યુનિટી આવશે ત્યારે ઇન્વેસ્ટ કરશું. ઓકે, તો ખાસ કરીને આ જે એક સિચ્યુએશન જોઈ રહ્યા છે આપણને માર્કેટ માટે અને રોકાણ માટે પણ આ રીતે એક ખાસ તમે ધ્યાનમાં રાખો. ત્યારબાદ આપણી સાથે હવે જોડાઈ રહ્યા છે અન્ય એક્સપર્ટ લેટિન મનહરલાલ ગ્રુપના નીરવ આશર. નીરવજી, સ્વાગત છે આપનું ખાસ રજૂઆતમાં. અને આપની પાસેથી સૌથી પહેલાં એક વ્યૂ સમજીએ માર્કેટ માટે, કારણ કે ઘણા બધા ફેક્ટર્સ છે અત્યારે માર્કેટને અસર કરી રહ્યા છે. આ બધા વચ્ચે Q2 અર્નિંગ્સની એક શરૂઆત આપણે જોશું. મેજર ઇવેન્ટ જે અત્યાર સુધીના હવે ફેસ્ટિવલ તરફ પણ આપણે આગળ વધતા જોઈ રહ્યા છીએ, ત્યારે કઈ રીતે આ બધા સંકેતોની સાથે ફંડામેન્ટલ્સ ભારતીય બજાર માટેના તમે જોઈ રહ્યા છો? ગુડ આફ્ટરનૂન, થેન્ક યુ ફોર ઇન્વાઇટિંગ મી ઓન યોર શો. આપણે માર્કેટમાં એક ફેક્ટર બહુ ઇમ્પોર્ટન્ટ છે કે ડોમેસ્ટિક જે ડિમાન્ડ છે, સિનારીઓ એ કાફી સ્ટ્રોંગ છે. અને એટ ધ સેમ ટાઈમ જીઓપોલિટિકલ ફેક્ટર્સ છે, જે ગ્લોબલ ટેન્શન્સ છે, એનું ઇમ્પેક્ટ માર્કેટ પર હમણાં બહુ હેવી દેખાઈ રહ્યું છે. તો અગર આપણે કોમેન્ટ્રી જોઈશું, ગઈકાલે RBIની ગવર્નરનું જે સ્ટેટમેન્ટ હતું એમાં બી વી હેવ સીન કે કોર ઇન્ફ્લેશન બોટમ આઉટ થઈ રહ્યું છે, ડોમેસ્ટિક ગ્રોથ જે છે મોમેન્ટમ પિકઅપ થઈ રહ્યું છે, ઇન્વેસ્ટમેન્ટ, કન્ઝમ્પશન બધું પિકઅપ થઈ રહ્યું છે. એટલે એક પોઝિટિવ ફેક્ટર છે માર્કેટ માટે. સેકન્ડ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર એ છે કે એટ ધીસ પોઈન્ટ આપણે જે જીઓપોલિટિકલ ટેન્શનના કારણે જે હેવી વેટ્સ છે માર્કેટમાં, એસ્પેશિયલી સ્ટોક્સ લાઇક રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ છે, ICICI છે, HDFC છે, એમાં થોડું પ્રેશર દેખાઈ રહ્યું છે અને એ માર્કેટને પુલ ડાઉન કરી રહ્યા છે. હવે એમાં આઈ થિંક FIIનું સેલિંગ પ્રેશર ઓલ્સો એ પ્રોબ્લેમને એડ કરી રહ્યું છે. એટલે એ એક ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે ટુ વોચ આઉટ ફોર. અને આ ક્વાર્ટર સ્ટાર્ટિંગમાં આઈ થિંક Q2માં એસ્પેશિયલી આપણે જે બે સેક્ટરની વાત કરી કે FMCG અને ઓટો, તો માર્કેટ એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ વિલ ટ્રાય ટુ લુક એટ ગ્રોથ. કે માર્કેટ ચેઝ કરી રહ્યું છે ગ્રોથની, કે ક્યાંથી ગ્રોથ આવશે, વેધર ઇટ ઇઝ વોલ્યુમ ગ્રોથ કે રિયલાઇઝેશન ગ્રોથ
એ એક બહુ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે. અને એમાં આઈ થિંક જે એફએમસીજી સેક્ટર છે એમાં એક સ્ટોરી બની રહી છે કે અર્બન ડિમાન્ડ છે, જે શહેર તરફની જે ટિયર 1 સિટીઝની જે ડિમાન્ડ છે એ સ્ટેડી છે અને સ્ટેબલ છે. બટ એટ ધ સેમ ટાઈમ ધ રૂરલ ડિમાન્ડ જે છે એ આઉટપેસ કરી છે, એ ગ્રોથ દેખાઈ રહી છે. ગ્રીન શૂટ્સ ઓફ રિકવરી જે આપણે કહીએ છીએ રૂરલ ડિમાન્ડમાં એ બહુ સ્ટ્રોંગ છે. રેની સિઝન હેઝ બીન ક્વાઇટ સ્ટ્રોંગ, અને આપણે હાર્વેસ્ટ સિઝન જે હોય છે એગ્રીકલ્ચર એ બી ઘણું સ્ટ્રોંગ છે. એના કારણે એફએમસીજીમાં એક રનઅપ આવ્યું હતું, અને એમાં વી આર સીન કે જે રનઅપ આવ્યું છે એફએમસીજી સેક્ટરમાં એમાં વેલ્યુએશન થોડા સ્ટ્રેચ થઈ ગયા છે, એટલે કરેક્શનનું મૂડ બી એફએમસીજી સેક્ટરમાં આવ્યું છે. એટ ધ સેમ ટાઈમ ઓટો સેક્ટરમાં આપણે જોઈ રહ્યા છીએ કે જે ગ્રોથ છે એ યુટિલિટી વ્હીકલ્સ એસ્પેશિયલીમાં બહુ જ સારું છે. 2 વ્હીલર સ્પેસમાં ગ્રોથ બહુ જ સારું છે. અને ફેસ્ટિવલ સિઝન પર જે આજે 32 ડેઝનું જે ફેસ્ટિવલ સિઝન છે એમાં માર્કેટ મૂડ એવું છે કે ધ સેલ્સ આર ગોઈંગ ટુ પિક અપ અ મોમેન્ટમ. નો ડાઉટ દેર વિલ બી ડિસ્કાઉન્ટ્સ અને બધી ઓફર્સ બી હશે, બટ સેલ્સ મોમેન્ટમ જળવાઈ રહેશે એવું લાગી રહ્યું છે. ઓકે, એક વ્યૂ ઓવરઓલ માર્કેટ માટે અને આ સેક્ટર માટે પણ આપણે જોયું. રોહન, આપની પાસેથી એક વ્યૂ લઈએ, ઓટો સેક્ટર પર સૌથી પહેલાં ચર્ચા કરીએ, કારણ કે જે ઓવરઓલ રિપોર્ટ્સ પણ અલગ અલગ બ્રોકરેજ હાઉસીસ તરફથી આપણને આવતા દેખાડી રહ્યા છે. 2 વ્હીલર સેગમેન્ટ માટે એક પોઝિટિવ વ્યૂ જોઈ રહ્યા છે. હવે ફેસ્ટિવલને લીધે એક અસર આપણને જોવા મળશે. સારા ચોમાસાને લીધે ગ્રામીણ માંગ જે છે એ આપણને વધતી જોઈ રહ્યા છે. અને જે રીતે આ સેક્ટરનું એક પરફોર્મન્સ આપણે જોઈ રહ્યા છીએ, કઈ રીતે આ સ્પેસ તમે જોઈ રહ્યા છો, અને ખાસ કરીને પરિણામો ની વાત કરીએ તો શું એક્સપેક્ટેશન્સ રાખી રહ્યા છો? અર્નિંગ્સ કેવા રહી શકે છે? Yeah, so first of all, we are very heavyweight on auto in one of our fund. Our top picks has been quite well in the market, અને ઓટો અમને હજી પણ બહુ સારું લાગી રહ્યું છે, પણ બહુ સ્પેસિફિક આઈડિયા જેમાં કંઈક એવી વસ્તુ થઈ રહી છે કે જેમાં ઇનોવેશન છે, ક્યાં રેટિંગ બહુ સારું છે. ઓવરઓલ તમે ઓટો જોવા જાઓ તો જે ફીઝ આજથી 3 ક્વાર્ટર પહેલા હતો એટલો ફીઝ રહ્યો નથી. ડિમાન્ડ ત્યાં બુકિંગ્સ લેવલ પર બહુ એટલા બધા હેવી નથી. ડિમાન્ડ સાથે મેચ થઈ જાય છે જેટલી બી ઇન્વેન્ટરી છે, અને કોમ્પિટિશન્સ આર ઓલ્સો વેરી વેરી હાઈ. સાથે સાથે ઓફકોર્સ Hyundaiનો IPO is on the cards, so there has been a shift of valuation in certain companies like Mahindra and Mahindra. So we are bullish on 3, and of course our investments are on 3 companies: Mahindra and Mahindra, Bajaj Auto and TVS Motors. આ ત્રણ અમને એવું લાગે છે કે that has been an outperformer, અને આ ત્રણેય કંપની એવું કરી રહી છે કે that is a bit different to જે normal businesses હોય. So auto overall it looks a hold category. ફ્રેશ ઇન્વેસ્ટમેન્ટ્સ એટલું બધું નવું નથી લાગી રહ્યું કે કરવું જોઈએ, પણ નંબર્સ આઈ થિંક સો ઇટ વુડ બી એઝ એક્સપેક્ટેશન. I am not expecting any surprises in this number. And our valuation point of view, it's a very rich valuation, not very expensive, not very low. So overall, whole category is our expectation in Nifty Auto. ઓકે, તો એક વ્યૂ નિફ્ટી ઓટો માટે એક ઓવરઓલ વ્યૂ. સ્ટોક્સ લાઈક M&M, બજાજ ઓટો, TVS મોટર પણ એક ખાસ એક ફોકસ હોવું જોઈએ લોંગર ટર્મ માટે. એનું એક આપણે જ્યારે સેક્ટર માટે Q2 અર્નિંગ્સ માટેની ચર્ચા કરી રહ્યા છે. નીરવ, એક બ્રીફ તમે આના પર એક વ્યૂ પણ આપ્યો છે ઓટો સેક્ટર માટે. તો જ્યારે ચર્ચા કરી રહ્યા છે તો તમારા તરફથી કયા સ્ટોક્સ રેકમેન્ડેશન્સ માટે હશે કે જ્યાં એક ફોકસ હોવું જોઈએ? યસ, જેમ તમે કીધું કે ઓટો સેક્ટરમાં ક્યાં ફોકસ હોવું જોઈએ, તો આઈ થિંક આપણે જે રીતે વાત કરી અને ડિસ્કસ કર્યું કે માર્કેટ જે છે એ ચેઝ કરી રહ્યું છે એક ચીજને, દેટ ઇઝ ગ્રોથ. અને ઓટોમાં ઓફકોર્સ જે રીતે આપણે વાત કરી કે 2 વ્હીલર સ્પેસ તો અટ્રેક્ટિવ લાગી જ રહ્યું છે, જે મંથલી ઓટો સેલ્સ નંબર્સ. બટ આઈ થિંક આજે આપણે કવર કરી રહ્યા છે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા. તો મહિન્દ્રા એન્ડ મહિન્દ્રામાં સ્પેસિફિકલી અગર તમે જોવા જાઓ તો જે એમની જે કોમેન્ટ્રી છે, તે જે યુટિલિટી વ્હીકલ સ્પેસ છે એમાં ગ્રોથ બહુ જ ઇમ્પ્રેસિવ છે. એટલે તમે અગર જોવા જશો તો 24% ગ્રોથ મંથ ઓન મંથ બેઝિસ પર રિપોર્ટ થયું છે. તો આઈ થિંક એ એક પોઝિટિવ આપે છે અને સાઇન આપે છે. અને થાર રોક્સ જે છે એમનું જે ન્યૂ પ્રોડક્ટ જે એમને લોન્ચ કર્યું હતું એમાં બી એમને બહુ જ સારું રિસ્પોન્સ મળ્યું છે. વિધિન 1 hour આપણે રેકોર્ડ બુકિંગ્સ બી જોયા હતા.
આઈ થિંક આ બધા ફેક્ટર્સ એક તરફ, બીજું એક કમર્શિયલ વ્હીકલ સ્પેસ બી થોડું પિકઅપ થઈ રહ્યું છે. અને થર્ડ જે ફાર્મ ઇક્વિપમેન્ટ છે એમાં બી વી આર સીન કે 5% ગ્રોથ આવી રહ્યું છે. એટલે ગોઈંગ ફોરવર્ડ ટ્રેક્ટર બિઝનેસ બી મોમેન્ટમ પિકઅપ કરશે. એટલે અમારું વ્યૂ એ છે કે માર્કેટ એ પોઝિટિવ ઓલરેડી મોમેન્ટમ આપવાનું શરૂ કરી દીધું છે એઝ ફાર એઝ મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા ઇઝ કન્સર્ન. અને બીજું જે સ્ક્રિપ્ટ વિચ વી લાઈક ટુ ડિસ્કસ ઇઝ મારુતિ. અને મારુતિમાં આપણે જોયું કે જે સેલ્સ મિક્સ છે એમાં ઓલ્ટરેશન આવી રહ્યું છે, એટલે ચેન્જ આવી રહ્યું છે સેલ્સ મિક્સમાં. અને સેલ્સ મિક્સ જે છે એ ઇમ્પ્રુવમેન્ટ બતાવી રહ્યું છે. આપણે જોયું કે મિની પ્લસ કોમ્પેક્ટ કાર સેગમેન્ટ જે છે એમાં સેલ્સ ડાઉન જઈ રહ્યા છે. બટ એટ ધ સેમ ટાઈમ વી આર સીઈંગ કે જે યુટિલિટી વ્હીકલ્સ છે જેમાં બેટર ક્વોલિટી માર્જિન્સ છે અને માર્જિન્સ ઇમ્પ્રૂવ થઈ રહ્યા છે, તો એમાં વોલ્યુમ ગ્રોથ બી દેખાઈ રહ્યું છે. એટલે વેન યુ હેવ અ કોમ્બિનેશન ઓફ કે બેટર રિયલાઇઝેશન આવશે, બેટર ક્વોલિટીના માર્જિન્સ આવશે અને ગ્રોથ વોલ્યુમમાં બી પિકઅપ થશે, તો આઈ થિંક ઇટ ઇઝ વેરી પોઝિટિવ. એટલે અમારું વ્યૂ એ છે કે રિઝલ્ટ પોઈન્ટ ઓફ વ્યૂથી મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા અને મારુતિ પર ખાસ ધ્યાન રાખવું જોઈએ વિથ અ પોઝિટિવ બાયસ, એટલે અપવર્ડ બાયસ સાથે અમે આ જોઈ રહ્યા છીએ. જી, તો નંબર્સના ફ્રન્ટ પર પણ જોઈએ અને લોંગ ટર્મ વ્યૂ બે કંપનીઓ ઓટો સેક્ટરમાં નીરવજી તરફથી M&M અને મારુતિ પર આપણને વ્યૂ પણ તો જોઈ રહ્યા છે. રોહન, આ સેક્ટરમાંથી તમારા તરફથી સ્ટોક્સ રેકમેન્ડેશન હશે કોઈ ઓટો માટે? નહીં હોય, પણ હું કહી શકું છું કે મારા ટોપિક્સ કયા છે. ઓકે. સો ઓલરેડી મેં જે અને અમારી એમાં હોલ્ડિંગ 100% છે પર્સનલ, પ્રાઇવેટ અને ફંડ સાઇડમાં. દેટ ઇઝ મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા, બજાજ ઓટો અને TVS મોટર્સ. અને આ ત્રણેયમાં અમારું અત્યારના હોલ્ડિંગ રેટિંગ ઇઝ હોલ્ડ, નોટ ફ્રેશ બાય. હવે રોહન, શરૂઆત કરીએ છીએ FMCG સાથે, કારણ કે આ સેક્ટર પણ એવું છે કે જે એક ગ્રામીણ રિકવરીની એક અપેક્ષા જે બનતી દેખાય છે. ગ્રામીણ જે આ સેગમેન્ટ છે એ ખાસ કરીને આ સેક્ટરમાં પણ અસર કરતી દેખાઈ રહી છે. અને સેક્ટરની અગર વાત કરીએ તો 4 જૂન જે આપણને યાદ છે રિઝલ્ટ ડે અને માર્કેટનું જે રિએક્શન હતું એની સામે જે ડિફેન્સિવ પ્લે સેક્ટર દ્વારા, કંપનીઓ દ્વારા આપણને જોવા મળ્યું હતું. કઈ રીતે લોંગર ટર્મ વ્યૂ રહેશે FMCG માટે અને કઈ રીતે અહીંયાથી Q2 અર્નિંગ્સને લઈને તમારું અનુમાન બનતું જોઈ રહ્યા છીએ? તમે મને પૂછ્યું? જી રોહન. So FMCG has been one of the second best sector in last more than a decade કે જેને consistently outperform કર્યું છે. I think so FMCG is more on a theme play rather than quarter number plays, because FMCG ના quarter ના number એટલા exciting કરતા જે business segment હોય that is more interesting. See, આજની તારીખે પણ FMCG has been very expensive in the market. Nifty FMCG trails around 40 times ફોરવર્ડ પી, જે એક્સપેન્સિવ તો લાગી જ રહ્યો છે ચોક્કસપણે, પણ હજી પણ એવી કંપનીઝમાં એવો ગ્રોથ નથી લાગી રહ્યો, માર્જિન ગ્રોથ સાથે એક્સપોનેન્શિયલ ગ્રોથ નથી લાગી રહ્યો. સેમ ટાઈમ વી લાઈક ધીસ વન કંપની જે અમારી ટોપ પિક પણ બની શકે છે, ધેટ ઇઝ જિલેટ. એમાં અમને એવું લાગી રહ્યું છે કે એક ટર્નઅરાઉન્ડ સ્ટોરી થઈ શકે છે ઓન ધ મેલ ગ્રૂમિંગ ઇન્ડસ્ટ્રી. પણ બેઝિકલી બીજું કોઈ બી કંપનીઝમાં અમને બહુ ઇન્ટરેસ્ટ એટલો નથી ઓન ટુ સીઈંગ ધ વેલ્યુએશન એન્ડ ધ નોન ગ્રોથ સેગમેન્ટ. સામે દેર આર સો મેની સ્ટાર્ટઅપ પ્લેયર્સ જેને બહુ બધો માર્કેટ શેર ગ્રેપ કરી લીધો છે ઇન કમ્પેરિઝન ઓફ lot of registered big players like Hindustan Unilever, ITC, etc. So on that note, I think so FMCG numbers would be on the mute zone. Rather એક જે સ્પેસિફિક ગ્રોથ જેનો આવતો હોય છે ઓન અ સિંગલ ડિજિટ ગ્રોથ, એ જ ગ્રોથ પર હશે. પણ યા ઇન ધ સર્ટન ઝોન જિલેટ લુક્સ વેરી ઇન્ટરેસ્ટિંગ ટુ અસ. તો અહીંયાથી એક જિલેટનું કાઉન્ટર અને FMCG જ્યારે એક મ્યુટેડ જે એક ક્વાર્ટર છે ત્રિમાસિક છે એ કંપનીઓ માટે રહેવાનું અનુમાન બનતું આપણે જોઈ રહ્યા છીએ. નીરવ, આપની પાસેથી વ્યૂ જાણીએ કઈ રીતે જોઈ રહ્યા છો, કારણ કે ઓવરઓલ જે છે રો મટીરિયલનું એક અછત એને લીધે માર્જિન્સ પર એક અસર દેખાવાનું અનુમાન બનતું દેખાડી રહ્યું છે, સાથે એબિટામાં ઘટાડો આવવાનું એક અપેક્ષા જે છે એ બનતી જોઈ રહ્યા છે. પરંતુ અલગ અલગ રિપોર્ટ્સની આપણે વાત કરી રહ્યા છીએ. તમે આ સ્પેસને કઈ રીતે જોઈ રહ્યા છો અને Q2 પાસેથી શું અપેક્ષા છે? આપણે જે FMCG સેક્ટરમાં આપણે જે પોઝિટિવ્સ જોયા કે એક રૂરલ ડિમાન્ડ, ગ્રામીણ ડિમાન્ડ જે છે એ કમબેક મોડમાં છે, રિકવર થઈ રહ્યું છે, અને અર્બન ડિમાન્ડ સ્ટેડી છે એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ. તો એના કારણે માર્કેટ ડિફેન્સિવ આઈડિયાઝ અને ગ્રોથ સ્ટોરીઝ બંનેને ટ્રેક કરતું રહે છે.
અને એમાં એક વ્યૂ એ રીતે બન્યું કે ડિફેન્સિવ તો છે જ ડેફિનેટલી એફએમસીજી સેક્ટર, બટ ગ્રોથ બી દેખાવા લાગ્યું છે. એટલે વેલ્યુએશન અચાનકથી વધી ગયા અને વી આર સીન કે વેલ્યુએશન સ્ટ્રેચ થઈ ગયા છે એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ. આપણે જસ્ટ ઇફ વી આર ડિસ્કસિંગ બે કંપનીઝ HUL અને બ્રિટાનિયા એટ ધીસ પોઈન્ટ, તો આપણે જોયું કે ઇન ધ કેસ ઓફ HUL જે ઇબીડા માર્જિન છે એ બહુ જ એટ્રેક્ટિવ છે. 24% ઇબીડા માર્જિન પર એમનું રિઝલ્ટ આવી રહ્યું છે અને નેટ પ્રોફિટ માર્જિન બી 17 to 18% રિપોર્ટ થઈ રહ્યું છે. એટલે ફંડામેન્ટલ્સ બહુ જ સ્ટ્રોંગ છે. અને એક ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે ધ્યાનમાં રાખવાનું છે કે આ બધા 17-18% નેટ પ્રોફિટ માર્જિન રિપોર્ટ થઈ રહ્યું છે આફ્ટર સ્પેન્ડિંગ અ હ્યુજ સમ ઓન એડવર્ટાઇઝિંગ, સેલ્સ પ્રમોશન, કમિશન ટુ ધ વેરિયસ ડીલર્સ એક્સેટ્રા. એટલે એક હ્યુજ એન્ટ્રી બેરિયર છે આ બિઝનેસમાં. It is not easy to replicate this kind of model. એટલે આઈ થિંક જે P મલ્ટિપલ પર FMCG સ્ટોક્સ જે ટ્રેડ થાય છે ઇઝ વેરી હાઈ. એટલે ઇન અ વે અગર તમે મને પૂછતા હો તો એક મેજર પ્રોબ્લેમ ફોર ધી FMCG કંપનીઝ એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ ઇઝ કે વોલ્યુમ ગ્રોથ જે છે એ એટલી અટ્રેક્ટિવ નથી લાગી રહી. ફોર એક્ઝામ્પલ ઇન ધ કેસ ઓફ HUL આપણે જોયું કે લાસ્ટ ક્વાર્ટરમાં સેલ્સ વેલ્યુ ગ્રોથ 2% હતી અને વોલ્યુમ ગ્રોથ જસ્ટ 4% હતી. હવે આ વોલ્યુમ ગ્રોથ જ્યારે પિકઅપ થશે ત્યારે જે વેલ્યુએશન્સ અત્યારે દેખાઈ રહ્યા છે એ જસ્ટિફાઈ થશે. એટલે એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ આપણે જોયું કે HULમાં અરાઉન્ડ 8%નું કરેક્શન ઓલરેડી આવી ગયું છે અને આઈ થિંક માર્કેટ વિલ ફાઇન્ડ ઇટ ડિફિકલ્ટ કે આ ટાઈપના વેલ્યુએશન સસ્ટેન થાય. એટલે એક ડાઉનવર્ડ બાયસ, એટલે એક નેગેટિવ બાયસ પ્રાઇસ પર દબાણ દેખાઈ રહ્યું છે એઝ ફાર એઝ HUL ઇઝ કન્સર્ન. ઇન ધ કેસ ઓફ બ્રિટાનિયા ઓલ્સો આપણે સિમિલર ટ્રેન્ડ્સ જોઈ રહ્યા છીએ. વેલ્યુએશન ખૂબ જ આગળ વધી ગયા છે અને બધું ડિસ્કાઉન્ટિંગમાં FY26, FY27 બધું ડિસ્કાઉન્ટ થઈ ચૂક્યું છે. બટ એક કોર પ્રોબ્લેમ વિચ કુડ ઇમર્જ ઇઝ કે વોલ્યુમ ગ્રોથ થોડું ડિસઅપોઇન્ટ કરી શકે છે માર્કેટને. એટલે આઈ થિંક ડાઉનવર્ડ બાયસ દેખાઈ રહ્યું છે પ્રાઇસમાં. અને રો મટીરિયલ જે સ્ટેબિલિટી છે એ એક પોઝિટિવ છે સેક્ટર માટે, which has pushed up the valuation, but હમણાં in the near term થોડું downward bias દેખાઈ રહ્યું છે. ઓકે, થેન્ક યુ. સેક્ટરને લઈને ઓવરઓલ બનતું જે જોઈ રહ્યા છીએ Q2માં કઈ રીતે એક પરિણામો આપણને અનુમાન આપણે કરી રહ્યા છીએ HUL અને બ્રિટાનિયા જેવી કંપનીઓ પર FMCGમાંથી એક ફોકસ રાખી શકો છો. રોહન, બે સેક્ટરની વાત કરી, જ્યારે હવે એક Q2 અર્નિંગ્સની શરૂઆત જોઈ રહ્યા છીએ તો અન્ય કોઈ સેક્ટર તમને લાગી રહ્યા છે અત્યારે માર્કેટની એક પરિસ્થિતિ જોઈને કે અહીંયાથી એક અપેક્ષા બનતી દેખાઈ રહી છે Q2 અર્નિંગ્સ જે છે એક પોઝિટિવ સરપ્રાઇઝ કદાચ કરી શકે છે, એવા કોઈ સેક્ટર તમારા તરફથી સલાહ રહેશે? I believe હજી પણ અમને એવું લાગે છે કે PSU is still a very big surprise. PSU, NBFC અમને બહુ સરપ્રાઇઝિંગ નંબર્સ આવે એવું લાગી રહ્યું છે. બીકોઝ સી આ સ્ટ્રીટને આ વેલ્યુએશન પર સરપ્રાઇઝ કરવું એ બહુ ટફ છે. એનું રીઝન એ છે કે ઓલરેડી તમે રિચ વેલ્યુએશન પર છો, અહીંયાથી થોડું પણ નીજર્ક રિઝલ્ટ ખરાબ આવશે ને તો ઇટ વિલ ગીવ અ વેરી અ ગુડ પ્રોફિટ બુકિંગ પોઈન્ટ ટુ ઇટ. પણ જો સરપ્રાઇઝિંગ આવશે તો બીજું બધું નથી કરી રહ્યું તો બધું એ જે સેક્ટર સારું કરશે કે એ જે સ્ટોક સારું કરશે દેટ વિલ બી વેરી ઇન્ટરેસ્ટિંગ. સો NBFC ઇઝ વેરી ઇન્ટરેસ્ટિંગ ફોર મી. PSU ખાસ જે છે ત્યાં એક વધારે આપણને એક અનુમાન બનતું દેખાડી રહ્યું છે. અને છેલ્લે દેરવજી આપની પાસેથી જાણીએ કે જે બે સેક્ટરની વાત કરી આ સિવાય કે આ સેક્ટર અત્યારે માર્કેટને જોઈને કે અર્નિંગ્સને જોઈને એક એક્સપેક્ટેશન તમારી બનતી દેખાડી રહી છે જે એટ્રેક્ટિવ લાગી રહ્યા છે? લાસ્ટ ફ્યુ ટ્રેડિંગ સેશન્સમાં અગર આપણે જોઈએ તો એક પોઝિટિવ ડેવલપમેન્ટ થઈ રહી છે પાવર સેક્ટરમાં. પાવર સેક્ટરમાં એન્ટાયર ઇકોસિસ્ટમ જે છે એમાં બહુ પોઝિટિવ મોમેન્ટમ દેખાઈ રહી છે. આપણે પોઝિટિવ બ્રોકરેજ અપગ્રેડ્સ જોયા ઇન કેસ ઓફ JSW એનર્જી, ટાટા પાવર. ગઈકાલે ટોરન્ટ પાવરનું જે ઓર્ડર વિન હતું એના કારણે સેન્ટિમેન્ટ એમાં બી બહુ પોઝિટિવ હતું. એટ ધ સેમ ટાઈમ પાવર ટ્રાન્સફોર્મર સ્પેસ એ બી બહુ અટ્રેક્ટિવ લાગી રહી છે. ધ ફર્સ્ટ કંપની જે રિઝલ્ટ્સ ડિક્લેર કર્યા છે ટ્રિલ ટ્રાન્સફોર્મર્સ એન્ડ રેક્ટિફાયર્સ, વેરી સ્ટ્રોંગ નંબર્સ, બહુ જ સારા અટ્રેક્ટિવ રિઝલ્ટ્સ આવ્યા છે અને ગાઈડન્સ ઇઝ વેરી સ્ટ્રોંગ. એટલે ટ્રિલ ટ્રાન્સફોર્મર્સ રેક્ટિફાયર્સ
એના પછી વી હેવ GETND જે બી ટ્રાન્સફોર્મર સ્પેસમાં છે, ઇન્ડોટેક ટ્રાન્સફોર્મર્સ, હિટાચી એનર્જી જેણે 2000 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ પ્લાન કર્યું છે ગોઈંગ ફોરવર્ડ, અને વોલ્ટેન ટ્રાન્સફોર્મર્સ. તો આ બધા કંપનીઝ ખૂબ સારું પરફોર્મ કરી રહ્યા છે માર્કેટમાં. અને થર્ડ જે ટ્રાન્સમિશન એન્ડ ડિસ્ટ્રીબ્યુશન સ્પેસમાં છે, કંપનીઝ લાઈક જ્યોતિ સ્ટ્રક્ચર્સ, સ્કીપર, સુઝલોન, એમાં બી બહુ સારું પરફોર્મન્સ જોવા મળી રહ્યું છે. એટલે ઓવરઓલ આ એન્ટાયર સ્પેસ ઇઝ લુકિંગ ક્વાઇટ ગુડ. અને નોટ ટુ ફોરગેટ MNC પ્લેયર્સ જેવી રીતે કે ABB, સિમેન્સ, આ બધા સ્ટોક્સ બી ગઈકાલે બહુ જ સારું મોમેન્ટમ બતાવી રહ્યા છે. ટુડે એઝ વી આર ટોકિંગ, બિગેસ્ટ ગેનર્સમાં વી હેડ NTPC doing quite well, Power Grid, which were amongst the big gainer in market. એટલે પાવર સેક્ટર સિનારીઓ ખૂબ જ આકર્ષક લાગી રહ્યું છે. જી, તો પાવર સ્પેસ જે છે એ પણ એક અટ્રેક્ટિવ અહીંયાથી આપણે જોઈ રહ્યા છીએ. તે સાથે જ હવે રજા લેવાનો સમય થયો છે. રોહન, આમ તો સ્ટોક્સ રેકમેન્ડેશન્સ તમારા નથી, પરંતુ ચર્ચા બદલ ડિસ્ક્લોઝર્સ જાણીએ. ડિસ્ક્લોઝર એક જ છે કે અમારા જે પણ રેકમેન્ડેડ આઈડિયાઝ કીધી છે એમાં અમારો બાઇંગ ઇન્ટરેસ્ટ છે. અને તમારા જે પણ કોઈ તમે જો ડિસિઝન લેવાના હોય તો ટોક વિથ યોર ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝર. જી, નીરવજી, આપના તરફથી ડિસ્ક્લોઝર્સ. સર્ટન સ્ટોક્સ જે આપણે ડિસ્કસ કર્યા છે એમાં અમારા ક્લાયન્ટ્સને અમે રિકમેન્ડ કર્યા છે અને દે મે બી હેવિંગ પોઝિશન્સ ઓવર ધેર. એટલે ધેટ ઇઝ ડિસ્ક્લોઝર. યા જી, રોહન, નીરવ, આપ બંનેનો આભાર અમારી સાથે જોડાઈ ખાસ રજૂઆતમાં તમારા વ્યૂઝ શેર કર્યા. તો એ સાથે જ હાલ સમય થયો છે ખાસ રજૂઆતમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધારે અપડેટ્સ માટે જોતા રહો CNBC બજાર.